હે હા મારી ઘડી ઘડી હે ઘડી ના જવાબની મારી મધ દરિયામાં મારી મધ દરિયે કોઈ હાલ્યા આવે ઝઘડું સાવાણિયા ના વાણ એ પણ ઈ પોતાનો પોતાનો સમજન પ્રાણ ઇને તે સિંહ હસાય રહ્યો તારો સિંધુડે મારી દાદા જેઠાના વૈરાગની દેવી મારી ઝઘડું સાવાણિયાના પોકારની મારી ખારા સમુદ્રની દેવી મારી આંધળાની લાકડી મારા લથડાનો દેવી ટેકો કેવા એ દેવી જગતની મારી કોઈ રૂપિયા બંગલા ગાડી મોટું નથી જોતા માં પણ જેથી કાકા ખૂટી જાય કુટુંબ ખૂટી જાય મારી દાદા જેઠાની દેવી જદી પૈંડ માથે પાલવ ન મળે ને તેથી મારી વાણવટી સિંધુડીને ખૂટવાનો વધાર નથી હો હે મદદરીએ મારા નાવડા અમારી વાણવટી માં મારી ડોલા વણી કના માણ મારી વાણવટી માં મારી સંગના વેળાની શિકોતર કહેવાય મારી વાણિયાના વ્યવહારની દેવી જગે બંદરિયામાં ઝઘડુસા વાણિયાનું વાણ ઝોલા ખાવા લાગે ઘડી મારા વાણિયાના મરણની લહેર લાગે હમણાં હાથ મરણની કમાણી વહી જશે હો પાણીમાં અને તેથી નાભીમાંથી પુકાર નીકળે જગતના ચોકમાં કોઈ દેવી શક્તિ બેઠી હોય અને આજ મારું વાણિયાનું વાણ તારીને જો કાંઠે લઈ જાય ને તો એના મંદિરના પગથિયે લીલા નાળિયેર સડાવો ઓલો હાંભળો વળી કોનો હાથ રે મારી વાણવટી માં ઓલો હાંભળો વળી કોનો હાથ રે મારી વાણવટી માં અલ્લા તારા એ તારા વણિક ના વાણ રે મારી વાણવટી માં ઓલા મત દરિયે મારા નાવડા મારી વાણવટી માં મારી દરિયાની દેવી અને એ મારી સોલંકીના ખોરડામાં બેઠી હોય પણ સાંદળી લાવી હતી સપટમાં અન મેલડી આગળ કોઈનું હાલે નહીં મંતર સાંદળી લાવી સપટમાં મેલડી આગળ કોઈનું હાલે નહીં મંતર એના મોટા વાદા વૃદ્ધિયા ને વશ કર્યા રાખ્યો અળદા ભુવા નયમાં મારી અણદિયા જેઠડી ના વાવટાની દેવી મારી સાયલા ના હુમાની મારી પગલાયણ ના ભેખની દેવી રે મૈયા રણ બની માગો વાલણ બની પગલાની દેવી રે જણદાની દેવી
ભડાકા જોયા હોય ને એને ખબર હોય હો જેથી મૈયારણ બનીને ભગલાને દૂધ પાવા જઈ અને કીધું કે દૂધ પી લે તેથી ભગલાએ કુટલાના વડા ધર્મના વાયની માલિક બોલ્યો તો કે કઈ માતાની તું વાત કરે છે કે હું તારી મેલડી મારી મેલડી મરી જઈ ભલા મારા 12 દાડા થયા આવડો સાયલાનો રાજા મારી ભેંસને સોરીને લઈ જઈ ક્યાં જઈ તે મારી ભગલાની દેવી હવે દૂધ નો પીવે જો મારી મેલડી જાગતી બેઠી હોય તો જા બાપ સાયલાની માલિકો રમ્યો છે કે ધામણામાં ભેંસને આપી દીધી અને ભેંસને લઈને આવ અને એને દોઈને પછી દૂધ પાણી તો ભગલો પીવ આવી કદાચ મારી સોલંકી કરવા મારી જેઠા દાદાની કમાણીમાં મારી ભગલાની મેઢા દૂધ મોળા લાગે દૂધ કરવા લાગે ભગલાની દેવી રેયણલાની દેવી કે હા અને હવે વેદની નાગડી સૂટી હો એ રાજ રાણી ધૂળે એ ભેળો રાજા ધૂળે ભગલાની દેવી અરે યાણલાની દેવી જેના મતલબમાં મારી ભગલાની મેલડી બેઠી હોય સગતના ચોકમાં એક જે સાયલાનો મારો ભગલો બોલે અને મેલડી વેસાઈ નો જાવને તો મને ભગલા અણદાની દેવને મેલડીનો ખોટ પડ્યો ભગલાની દેવી રેયણલાની દેવી અને ભલા ભલા મેલડી નો કામ કરે ને તો જગતમાં બાપ બીજું કોણ કરે જગતી હાસા ભાવથી મેલડીના આંગણે લાંબી કર અને વગર વાગે ગાળ દઈને માણા હાલી નીકળે અને વાય જો મેલડી સોટી નો જાય તો મારી આમનો પ્રેમાની મેલડી બની જાય ખમા મારી મેલડીઓ ના કોઈ શાળા કરશો નહીં મેલડી હુકમનું પાનું કહેવાય જેના મઢડામાં જો મેલડી બેઠી હોય અને મેલડીના નામનો એક આકલો નો થાય ને તો અહીંયા બાપ મેલડી નહીં મેલડીના કોઈ મઢડા ધ્યાન દીધા હોય આ મારી મેલડી આટલી નવરી રાતમાં જો કોઈ મેલડીનો ભૂ હોય અને મેલડીના હારે લઈને આવ્યો હોય અને એની મેલડી એક હાકલો નો કરે ને તો મેલડી વેસાઈ જાય કહેવાય હાલો મેલડી બહાર હાલે મેલડી બોલે હાલો જોવા જાવી રે હાલો જોવા જાવી ભલા માણા ભુવા બધાય વારા ફરતી ધોણાવાના પણ બાપને દેવીનો પાવર કોઈ જાતનો નહોતો એટલે જીના જીના મઠડામાં બાપ મેલડી બેઠી હોય સગતડી બેઠી હોય વાણવટી બેઠી હોય પોપડ દેવ હોય અને આયા મારી ધરતીના મંડાણની દેવી સગતડીનું કંકોત્રું મળ્યું હોય અને ઈ ભુવા એના બાપની દેવીને જો રાખડીયા હારે લઈને આવ્યો હોય અને ઈ દેવી એક હાકડો ન કરે ને તો ભલા માણા મઠમાં માતા ન હોય બાપ અહીંયા કોઈ મેલડી દેવીના નામના કોઈ મડદા ભેગા કર્યા હોય આટલી નવરી નાતમાં મને ખબર નથી પણ કોઈ જો એની માતાને અડાણ મૂકીને આયા હોય ગીરવો મૂકીને આયા હોય ને એ મારી ધરતીના મંડાણની દેવીના માંડવે શરૂ ન થાય બાકી જીના કમાણીએ માતા રમતી હોય ને એ તો ભગત આગળ હાલો હુકમનું પાનું કહેવાય મેલડી જીવતા વાયર કહેવાય એટલે મેલડી હળગતી હગડીઓ કહેવાય મેલડી લોટાના દાંત વાળી કહેવાય મેલડી કહેવાય મારી મેલડી માવતર
કહેવાય વકીલ સરકાર કહેવાય અને કોઈના મઢમાં જો કોઈના વડવાએ મેલડીના નામના તાવા માંડ્યા હોય મેલડીના પિયાલા પીધા હોય અને મારી મેલડી જો કદાચ ખમા ન બોલે ને તો અહીંયા મેલડી નહીં બાપ તો ભૂતડી નથી બાપ હાલ મારી દેવી વાડી થોડી ભંકોડા ના કોટ વાડી માય તો ભાવનાની ભૂખી કહેવાય ખમા કરે ને માતા આવે ના તમારે જેદી દુઃખ હોય એટલે મધરી રાતનો સમય હોય ઊંઘ ન આવતું હોય પડકા ફેરવતો હોય પણ બાપની દેવીના નામના ધડીબલા બાંધ્યા હોય ને મધરી રાજ્ય કદાચ જા અને મઠમાં જો ધર્મ બેઠું હોય તારા હોઠ ઉપર વાત આવે અને એ પેલા જો ઉગી ન જાય ને તો મારી ધર્મની દેવીને ફટકારો મારી નાથી માના રાગ નહીં દેવી મારી મેઘલા ના મંડાણ નહીં દેવી મધરી રાજ્ય વાતું માંડે એના લાય લાય ભલા ભલા જગદી કદાચ વાતા વૃત્તિયાને લાવે મારી મારીના પાલિયાના પોકાર નહીં દેવી મારી નાથી માના એક ખિસડાની દેવી જગદી નો સમય બને અને એમ કહેવાય કે નાથીમાં જેથી ઝાર લઈ અને મેલડીનો ખીસડો સાફ કર્યો એ હવારના પોરમાં મારી મેલડીના નવેલ છે અને હવા શેરનો ખીસડો મારી મેલડી જમીન પછી કદાચ જમીનના ઓડકાર લે અને કદાચ ખોળમાં વસ્તુ નાખે ને તો કોઈ દી જગતમાં ખૂટે નહીં અને એ બરોબર પાદરમાં જદી ખીસડો સાફ કરતા હતા અને એમ કહેવાય છે કે બાપ બે ચાર વાઘરી આમનો ગોકળા લઈને નીકળ્યો અને નાથીમાંથી બોલાઈ ગયું કે કઈ બાજુ જાવ છો બસ આટલો શબ્દ કર્યો દેવી પૂજક હતા અપસુકન થયા કે એ ડોશી ચાકારો કર્યો બાપ અને મારી દેવીના જનાવર લઈને જાવીશું તું ચાકારો કરે અને ડોશી રાંડી રાંડ કીધું ને તો મારી નાથી માને રૂવાડે રૂવાડે મારી મેઘલાની મેલડી શરૂ થઈ જાય હો અને આવેશમાં આવીને નાથી માએ શબ્દ કાઢ્યો કે દેવી પૂજક ભોરી જા બાપ હે આ જનાવર કોના લઈને જાસ કે મારી પાવાની દેવીના તો સાંભળ બાપ આજ મેઘલાની મેલડી પાલિયા પૂજાના પોકારની મેલડી બોલું એલા દેવગાણાની દેવી બોલું જો હામે તળાવની પાર તારા જનાવર સડી જાય ને તો તારી કાળકાના અને આનકા જો ખોખા કરી નાખું ને તો માનજે કે મેઘલાની મેલડી બોલાવો મને કાળજનો કટકો વાલો મને કાળજનો કટકો વાલો મારી મેઘલા ભૂતડાની મેલડી બોલે પેલા મારી દેવગાણાની જાયગા માથે બેઠી હોય પણ આજે રાઠોડના કળભાગલામાં તારા સાંડાના વ્યવહાર પડ્યા હોય એટલે તારા કંકુના વ્યવહાર પડ્યા હોય દાદો અમરો બેઠો હોય તેથી બાપ મેઘલાની મેલડી એટલું કહું કે રાઠોડમાં કદાચ દખ પડે અને કંકુના માથે જો મસ્તા થાવા દઉં ને તેથી મને બાપ મેઘલાની મેલડીને ખોટ પડે આવી મેલડીનો મારો બાબા
મોટો ધણ્યો પણ હૈયાના ભાવથી જો કરો હાકલો ચીથરાનો ઢીંગલો હોય તોય ધણવું પડે હો. બાપો બાપો મારી દેવી તો બાપ વટવાળી ગયો. હેલો એ રાહ જોઈને બેઠા દુશ્મન, રાહ જોઈને બેઠા લોકો ક્યારે ખોવાઈ જાય. એ અમારી રાહ જોઈને બેઠા લોકો ક્યારે ખોવાઈ જાય. મારી મેલડી છે વટવાળી, એ મારી ચામુંડ છે વટવાળી, મારું વાળા વાતો થાય. મારી મેલડી છે વટવાળી, મારું વાળા વાતો થાય. समझ प्यादा था भर बजारे निकलो त्यारे लोगो युवा था. मारी मेलड़ी से वटवाड़े मारो वाળના વાતો था.